हेलो एवरीवन, आजे आपणे एक्जाम्पल नंबर 4 गणीशुं। आना पहला आपणे एक्जाम्पल नंबर 2 अने एक्जाम्पल नंबर 3 गण्यो हतो। हवे आजे आपणे एक्जाम्पल नंबर 4 गणीए। एक्जाम्पल नंबर 4 में फीफो एंड लीफो पद्धति अनुसार आपणे गणतरी करवानी छे। तो आपणे एक वार फर्स्ट टाइम लीफो गणीशुं अने बीजी वार लीफो गणीशुं। पहले फर्स्ट टाइम लीफो गणीशुं, बीजी वार लीफो गणीशुं। मैं लीफो पद्धति अनुसार मालनू स्टॉक पत्रक तैयार करी दीधुं। हवे आपणे रकम देखीए। एक फेक्टरीना जुलाई 2011 एक महीनाने लगती अमुक प्रकारना मालनी आवक जावक अंगेनी नीचेनी माहिती आपवामां आवी छे। जुलाई 1 शरूआतनी बाकी 100 टन टन दीठ ₹10 लेखी। जुलाई 3 उत्पादन माटे मोकलेल 60 टन। जुलाई 7 खरीदी 120 टन टन दीठ ₹10.10 लेखी। जुलाई 15 उत्पादन माटे मोकलेल 50 टन। स्टॉकनी गणतरी करता 2 टननी घट मालूम पड़ी, एटले कि 15 तारीखे स्टॉकनी गणतरी करी, એ સ્ટોકની ગણતરીમાં 2 ટનની ઘટ પડી હતી। જુલાઈ 19 ઉત્પાદન પૈકી પૂરો પાડેલ માલ પરત આવ્યો 20 ટન, જે ટન દીઠ ₹9.9 લેખે પૂરો પાડવામાં આવ્યો હતો। જુલાઈ 22 ઉત્પાદન માટે મોકલેલ 80 ટન। જુલાઈ 25 ખરીદી 44 ટન, ટન દીઠ ₹10.20 લેખે। જુલાઈ 30 ઉત્પાદન માટે મોકલેલ 66 ટન। ફીફો અને લીફો પદ્ધતિ અનુસાર પૂરા પાડેલ માલની કિંમત આંકવામાં આવે છે તેમ માનીને સ્ટોક પત્રક તૈયાર કરો। તો આપણે 2 પદ્ધતિથી સ્ટોક પત્રક તૈયાર કરવાનું છે। તો સૌથી પહેલાં આપણે ફીફો પદ્ધતિથી સ્ટોક પત્રક તૈયાર કરીશું। તો ચલો આપણે ફીફો પદ્ધતિનું સ્ટોક પત્રક રેડી જ કર્યું છે, તો હવે આપણે એક્ઝામ્પલ ચાલુ કરી દઈએ। ફર્સ્ટ તો આપણે શું કરવાનું, તારીખ લખવાની। કયું વર્ષ આપે છે, જુલાઈ 2011, તો 2011 જુલાઈ। કઈ ડેટ આપી છે, ફર્સ્ટ એટલે કે પહેલી તારીખ। હવે એ દિવસે ભરતીયા નંબર છે ને, એટલે એની અંદર લખીશું બાકી। બાકીમાં શરૂઆતની બાકી 100 ટન, તો જથ્થો 100, ભાવ એનો 10 લેખે, તો 100 × 10 તો કેટલા થાય, 1000। હવે એ દિવસે માલની કોઈ જાવક હતી નહીં, તો આપણે એ દિવસના માલને જાવકમાં ડેશ કરી દીધો। હવે જોઈએ તો કે બાકી એટલે કે સ્ટોક, આપણું આખરનું બેલેન્સ કેટલું બચ્યું। તો આપણી જોડે 100 ટન માલ હતો, પણ હવે માલની જાવક છે નહીં, તો એટલો ને એટલો જ આપણી જોડે માલ બચ્યો। તો 100 જથ્થામાં 100, ભાવ 10 અને સ્ટોક પણ 1000। હવે જોઈએ આગળ, તો કે જુલાઈ 3 ઉત્પાદન માટે મોકલેલ 60 ટન, તો હવે આપણે જાવક થઈ માલની, તારીખ કઈ, 3, તો આવકમાં ડેસ અને જાવકના ભરતીયા નંબરમાં પણ ડેસ, જથ્થો કેટલો, 60 ટન। 60, હવે આ 60 છે એ આપણે શેમાંથી આપીશું, તો આપણી જોડે 100 ટન જ માલ છે, તો એમાંથી 60 ટન આપીશું, તો એનો રેટ છે 10, તો અહીંયા 10, 60 × 10 એટલે કે 600। એના પછી 100માંથી 60 ટન જતો રહ્યો માલ, તો બાકી બચ્યા 40 ટન માલ, તો એનો રેટ છે 10, તો ભાવ આવશે આપણો ટોટલ ₹400। હવે એના પછી જુલાઈ 7 તારીખ ખરીદી કરે છે, ફર્સ્ટ આપણી બાકી હતી એની અંદરથી જાવક થઈ, 100 ટન બાકી હતી, 100 ટનમાંથી 60 ટનની જાવક થઈ, એટલે આપણી જોડે જથ્થો રહ્યો 40 ટન। હવે 7 તારીખે ખરીદી કરે છે એટલે ભરતીયા નંબરમાં ડેસ, ખરીદી 120, રેટ છે એનું 10.10 એટલે ભાવ 10.10, તો 120 × 10.10
तो कितना थसे 1212 रुपया। हवे जोईए तो कि ए दिवसे कोई जावक हती नहीं तो बधा में डेस। हवे जोईए तो कि आपणो पूरो स्टॉक जूनो केटलो हतो 40 અને નવો કેટલો આવ્યો 120। તો ટોટલ મળીને બંને કેટલા થયા 160। 40નો ભાવ હતો 10 અને 120નો ભાવ હતો 10.10। તો 40 × 10 40 × 10 એટલે 400 અને 120 × 10.10 એટલે 1212। તો ટોટલ થયા 1612। હવે આપણે આગળ જોઈએ હવે 15 તારીખ ઉત્પાદન માટે મોકલેલ 50 ટન। તો ચલો 15 તારીખે ઉત્પાદન માટે મોકલ્યો એટલે આવક થઈ નથી, તો જાવકની અંદર કેટલો માલ મોકલ્યો છે 50 ટન। તો આપણે લખીએ 50 ટન। હવે 50 ટન આ બેમાંથી કયો માલ આપીશું પહેલાં? તો આપણે બધાથી છે ફીફો એટલે ફર્સ્ટ આવેલો, તો ફર્સ્ટ કયો આવ્યો છે 40, તો 40 આપી દો, હજી 50 આપવાનો તો 40 જ આપ્યો, તો હજુ 10 બીજો 120માંથી આપણે આપીશું। તો 40નો ભાવ છે 10, 10નો ભાવ છે 10.10। તો 40નો ભાવ 10 એટલે 400 અને 10નો ભાવ છે 10.10 એટલે 10 × 10.10 એટલે 101। તો ટોટલ થયા 501। હવે જોઈએ કે જો બાકીના 40 એ 40 પૂરા જતા રહ્યા, 120માંથી 10 જતા રહ્યા, તો હવે આપણી જોડે બચ્યા 110, એનો ભાવ છે 10.10। તો 110 × 10.10 તો 1111। હવે આપણે આગળ જોઈએ કે સ્ટોકની ગણતરી કરતાં 2 ટનની ઘટ માલુમ પડી। 15 તારીખે એ લોકોએ સ્ટોકનું વેરિફિકેશન કર્યું, સ્ટોકની ગણતરી કરી, તો સ્ટોકની ગણતરી કરતાં એમને 2 ટનની ઘટ દેખાણી। તો ઘટ એટલે પછી આપણે શેમાં નોંધવાનું? જાવકમાં। તો એ દિવસમાં આવકમાં ડેસ અને જાવકમાં 2 ટનની ઘટ એટલે 2। હવે આપણી જોડે એક જ પ્રકારનો માલ છે 110, તો 2 ટન 110માંથી આપી દઈશું, તો 10.10 એનો ભાવ છે 10.10। તો 2 × 10.10 એટલે 20.2। 110માંથી 2 ટનની ઘટ પડી, તો હવે આપણી જોડે માલ છે 108। 108નો ભાવ છે 10.10, તો 108 × 10.10 તો 108 × 10.10 એટલે 1090.8। હવે એના પછી July 19 ઉત્પાદન પૈકી પૂરો પાડેલ માલ પરત આવ્યો, તો આપણે ઉત્પાદન પૈકી જે માલ આપ્યો હતો, જે જાવક હતી માલની, એ માલ આપણો પરત આવ્યો, તો એની નોંધ થશે આવકમાં। કેટલો માલ પરત આવ્યો? 20 ટન। તો જથ્થામાં લખીએ 20 ટન, જે ટન દીઠ 9.9 લેખે પૂરો પાડવામાં આવ્યો હતો, તો અહીંયા લખો 9.90। તો હવે જોઈએ કે 20 × 9.90 એટલે 198। હવે માલની જાવક, તો એ દિવસે માલની કોઈ જાવક નથી, તો એની અંદર ડેસ। હવે આપણે જોઈએ બાકી, તો કે બાકી આપણા જોડે 108 હતી, એના પછી આ નવો માલ પાછો આવ્યો એ 20, એટલે ટોટલ 128। 108નો ભાવ હતો 10.10 અને 20નો ભાવ હતો 9.90, તો 1090.8 અને 20 × 9.90 એટલે 198। તો ટોટલ આવશે 1288.8।
તો હવે એ દિવસે. હવે આગળ જુલાઈ 22 ઉત્પાદન માટે મોકલેલ માલ, એટલે કે માલની ચાવક 22 તારીખે ઉત્પાદન માટે મોકલ્યો. કેટલો માલ મોકલ્યો? 80 ટન. તો અહીંયા લખી દઈએ 80 ટન. હવે આ 80 ટન શેમાંથી આપીશું? જે ફર્સ્ટ છે એમાંથી. તો એનો રેટ છે 10.10. તો 80 × 10.10 તો 808. 108માંથી 80 જતા રહ્યા તો બચ્યા 28, અને આ 20 તો એવાને એવા, એટલે ટોટલ થયા 48. 28નો ભાવ 10.10 અને 20નો ભાવ 9.9, તો 28 × 10.10 એટલે તમને મળશે 282.8, અને અહીંયા 198. તો 282.8 + 198 એટલે 480.8. હવે એના પછી 25 તારીખ ખરીદી 44 ટન. તો આપણે જોઈએ 25 તારીખે ખરીદી કરે છે, કેટલાની ખરીદી કરે છે? 44 ટન. એનો ભાવ છે 10.20. 10.20 44 × 10.20 તો 448.8. હવે એ દિવસે કોઈ જાવક હતી નહીં, તો જાવકમાં 20, બાકીમાં જૂના 28, નવા 20 અને એના પછીની અત્યારની ખરીદી 44. તો મળશે આપણને 92. તો કે ટોટલ સ્ટોક 92. 28નો રેટ છે 10.10, 20નો રેટ છે 9.90 અને 44નો રેટ છે 10.20. તો આના આવશે 282.8, આના 198, અને આના મળે આપણને 448.8. તો ટોટલ આપણી જોડે છે 929.6. હવે આગળ 25 તારીખ પૂરી થઈ ગઈ, એના પછી 30 તારીખ ઉત્પાદન માટે મોકલેલ 66 ટન. તો 30 તારીખ ઉત્પાદન માટે માલ મોકલ્યો છે, તો આવકમાં આવશે નહીં, આવકમાં ડેશ, માલની જ આવકમાં 66 ટન માલ મોકલ્યો. હવે જોઈએ કે 66 ટન માલ મોકલ્યો, પણ આપણી પદ્ધતિ કઈ છે? ફીફો પદ્ધતિ. એટલે કે ફર્સ્ટ આવેલો, તો ફર્સ્ટ કેટલો આવ્યો હતો? 28. તો એ 28, એના પછી લાસ્ટ, એના પછી 20. તો 28 અને 20 કેટલા થાય? 48. તો હજી પણ આપણે માલ ખૂટે છે 18. તો હવે જોઈએ કે 28નો ભાવ હતો 10.10, 20નો ભાવ હતો 9.90 અને 18નો ભાવ, 18 આપણે આ 44માંથી આપીશું, તો એનો ભાવ છે 10.20. તો 28 × 10.10 એટલે 282.8, 20 × 9.90 એટલે 198, અને 18 × 10.20 તો 183.6. એટલે 664.4. હવે આપણે આગળ જોઈએ કે 28નો માલ હતો એ આપણો જતો રહ્યો, 20 પણ જતા રહ્યા, 44માંથી 18 પણ જતા રહ્યા. તો હવે આપણી જોડે બચ્યો સ્ટોક 26. 26નો ભાવ શું હશે? 10.20. તો 26 × 10.20 એટલે 265.2. તો આપણો આ સ્ટોક આવી ગયો. હવે આપણે શું કરવાનું? માલની આવકમાં જથ્થાનું ટોટલ કરવાનું. તો માલની આવકના જથ્થાનું ટોટલ 100 + 120 + 20 + 44 એટલે 284.
માલના રૂપિયાનું કુલ કરવાનું 1000 વત્તા 1212 વત્તા 198 એટલે વત્તા 448.8 એટલે 2858.8. હવે માલની જાવકના જથ્થાનું ટોટલ કરીએ 60 અને 50, 110 ને 2 વત્તા 80 અને 66 એટલે 258. હવે માલની જાવકના રૂપિયાનું ટોટલ કરીએ તો 600 + 501 + 20.2 + 808 + 664.4 તો 2593.6. તો હવે જોઈએ કે આપણે બેલેન્સમાં ટોટલ કરવાનું નથી, પણ એ બેલેન્સ 284માંથી 258 બાદ કરીએ તો આપણને મળશે 26. 2858.8માંથી 2593.6 બાદ કરીએ તો મળશે 265.2. તો આ બંને રકમ સેમ આવી ગઈ, તો આપણો દાખલો સાચો છે. તો આ તમારો પૂરા દાખલો ફીફો પદ્ધતિ અનુસાર દાખલો નંબર 4. હવે આપણે એની અંદર લીફો પદ્ધતિ મુજબ આપણે દાખલો ગણીશું. હવે આપણે જોઈએ લીફો પદ્ધતિ મુજબ દાખલો. તો લીફો પદ્ધતિનું માલનું સ્ટોક પત્રક લીફો પદ્ધતિ અનુસાર મેં બનાવી દીધું છે. એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીએ તો સૌથી પહેલાં આપણે લખીશું તારીખ. તારીખમાં વર્ષ 2011. 2011માં મંથ જુલાઈ. ડેટ 1st. હવે એ દિવસે દેખો શું કીધું છે, શરૂઆતની બાકી. તો લખીએ બાકી 100 ટન, તો જથ્થામાં 100. ભાવ 10, તો 10. તો માલની આવક ટોટલ થઈ 1000. 100 × 10 એટલે 1000. હવે એ દિવસે માલની કોઈ જ આવક હતી નહીં, તો એની અંદર લઈશ. હવે બાકી, તો બાકી છે આપણો જથ્થો આનો, આ જ કોઈ જાવક નથી, તો આની આ જ બાકી અહીંયા લખી દેવાની. 100 × 10 અને રૂપિયા. હવે એના પછી આગળ, ત્રીજી તારીખે ઉત્પાદન માટે મોકલેલ માલ 60 ટન. તો ત્રીજી તારીખ ઉત્પાદન માટે મોકલ્યો હોય એટલે માલની જાવક કહેવાશે, એટલે માલની આવકમાં લેશ, માલની જાવકના ભરત્યા નંબરમાં લેશ. જથ્થો હોય, કેટલો જથ્થો મોકલ્યો હોય, 60 ટન. આપણી જોડે એક જ માલ હતો, સ્ટોક હતો 100, 100માંથી 60 મોકલ્યા, તો એનો ભાવ છે 10. તો અહીંયા આવશે 10, એટલે કે 600. હવે આ 100 હતા 100માંથી 60 જતા રહ્યા, તો આપણી જોડે બચ્યા 40. 40નો ભાવ પણ 10, એટલે અહીંયા આવશે 400. હવે જોઈએ કે જુલાઈ 7 ખરીદી 120 ટન, ટન દીઠ 10.10 લેખે. ચલો જુલાઈ 7ના ખરીદી કરે છે એટલે ભરતિયા નંબરમાં ડેશ કેટલી ખરીદી કરે છે, 120 ટન. એનો રેટ છે 10.10, એટલે 120 × 10.10 એટલે 1212. હવે એ દિવસે માલની કોઈ જાવક હતી નહીં, તો એની અંદર ડેશ. હવે આપણી જોડે બાકી જૂની કેટલી, 40, અને નવા 120. કુલ મળીને થયા 160. 40નો ભાવ હતો 10, 120નો ભાવ હતો 10.10. 40 × 10 એટલે 400. 120 × 10.10 એટલે 1212. તો કુલ મળીને 1612 થયા. સૌથી પહેલાં આપણા જોડે બાકી હતી, એના પછી 60 ટન માલ આપણે મોકલ્યો, એના પછી ફરી ખરીદી કરી 120 ટન, એટલે આપણી જોડે કુલ ટન 160 માલ થયો. એના પછી તારીખ 15 ઉત્પાદન માટે મોકલેલ 50 ટન,
તો 15 તારીખ ઉત્પાદન માટે મોકલ્યો એ 50 ટન, તો માલની આવક ગણાશે, તો માલની આવક ગણાશે એટલે આવકની અંદર ડેસ કેટલો 50 ટન માલ મોકલ્યો છે. હવે આપણે જોઈએ કે આપણી પદ્ધતિ કઈ હતી. લીફો આના પહેલાં આપણે ફીફો પદ્ધતિથી મોકલ્યો ત્યારે જોઈએ કે 40 ટન માલ આપી અને પછી આમાંથી 10 આપી હતા, પણ આપણી લીફો પદ્ધતિ લાસ્ટમાંથી પહેલાં આપવાના છે, તો લાસ્ટ કેટલા છે 120, તો 120માંથી 50 આપીશું, તો 120નો રેટ છે 10.10, તો કે 50 × 10.10 એટલે આપણને મળશે 505. હવે જોઈએ કે જૂના 40 તો આપણા એવા ને એવા જ હતા, 120માંથી આપણે 50 આપી દીધા તો આપણી જોડે બચ્યા 70, તો 70 અને 40 થયા 110. 40નો ભાવ હતો 10, 70નો ભાવ છે 10.10. 40 × 10 = 400, 70 × 10.10 એટલે 707, તો 707 + 400 એટલે 1107 આપણો જોડે બાકી બચ્યો. આના પછી સ્ટોકની ગણતરી કરતાં 2 ટનની ઘટ પડી. 15 તારીખે 50 ટન માલ મોકલી દીધો, એના પછી સ્ટોકની ગણતરી કરી, તો સ્ટોકની ગણતરી કરી એ દિવસે 2 ટનની ઘટ પડી. તો ઘટ આપણે શેમાં નોંધવાની? જાવક. તો ઘટ જાવકમાં નોંધવાની હોય તો આવકમાં ડેસ 2 ટન. આપણી પદ્ધતિ લીફ લાસ્ટ આવેલ, તો લાસ્ટ છે 70, 70માંથી 2 જશે એટલે 70નો ભાવ છે 10.10 એટલે અહીંયા 20.2. 40 તો એવા ને એવા, 70માંથી 2 ગયા એટલે 68 એટલે થયા 108. 40નો ભાવ 10, 68નો ભાવ 10.10. 40 × 10 એટલે 400 અને 68 × 10.10 એટલે 686.8. તો 686.8 + 400 એટલે 1086.8. હવે એના પછી 19 તારીખે ઉત્પાદન પૈકી પૂરો પાડેલ માલ પરત આવ્યો, એટલે કે જે આપણે માલની આવક કરી હતી એ માલ પાછો આવી ગયો, તો પાછો આવેલો માલ, પરત આવેલો માલ આપણે આવકમાં નોંધવાનો, તો એની અંદર કેટલો માલ પરત આવ્યો એ 20 ટન. તારીખ છે 19, તો આપણે લખી દઈએ 19 તારીખ 20 ટન માલ પરત આવ્યો. કયા ભાવથી પરત આવ્યો? જે ટન દીઠ રૂપિયા 9.9 લેખે પૂરો પાડવામાં આવ્યો હતો, તો આનો ભાવ 9.9. તો 20 × 9.9 એટલે 118. હવે એ દિવસે માલની જ આવક હતી નહીં, તો એની અંદર આપણે શું કરી દીધો? ડેસ કરી દીધો. હવે જોઈએ, જૂના હતા 40, એના પછી 68 અને એના પછી આવ્યા 20. 40નો ભાવ હતો 10, 68નો ભાવ હતો 10.10 અને 20નો ભાવ હતો 9.9. ટોટલ મળી અને કેટલા થયા? 128. 40 × 10 એટલે 400, 68 × 10.10 એટલે 686.8, 20 × 9.9 એટલે 198. કુલ મળીને થયા 1284.8. એના પછી જુલાઈ 22 ઉત્પાદન માટે મોકલેલ 80 ટન. જુલાઈ 22 ઉત્પાદન માટે મોકલ્યો એટલે કે માલ પૂરો પાડ્યો. કેટલો માલ પૂરો પાડ્યો? 80 ટન. તો અહીંયા 80. હવે જોઈએ આપણી પદ્ધતિ, લીફો પદ્ધતિ લાસ્ટ આવ્યું, તો લાસ્ટમાં કેટલા છે? 20, તો 20, એના પછી 68 એટલે 68માંથી આપણે કેટલો માલ લેવાનો? ખાલી 60, 60 ને 20, 80 થઈ ગયા. હવે આ 20નો ભાવ કેટલો હતો? 9.9, તો અહીંયા લખો 9.9. 60નો ભાવ 10.10, 20 × 9.9 એટલે 198. 60 × 10.10 એટલે 600 ને
અચ્છા, બંનેનું ટોટલ 804. હવે જોઈએ, 40 તો એવા રીમાં પડે જ છે આપણી જોડે. 68માંથી 60 જતા રહેલે પછી આ 8, એટલે ટોટલ 48. 40નો ભાવ 10, 8નો ભાવ 10.10, એટલે અહીંયા 400 અને 8 × 10.10 એટલે 80.8. તો 400 + 80.8 એટલે 480.8. તો આપણો સ્ટોક આવી ગયો. હવે એના પછી 25 તારીખ ખરીદી કરે છે 44 ટન. ખરીદી કરી છે 25 તારીખે. તો હવે આપણે અહીંયા લખીએ 25 તારીખ કેટલી ખરીદી કરી છે? 44 ટન. 44નો ભાવ 10.20. તો 10.20, તો 44 × 10.20 એટલે 448.8. હવે એ દિવસે માલની કોઈ જાવક હતી નહીં, તો બધામાં નહીં. હવે આપણે બેલેન્સ જોઈએ, તો કે બેલેન્સ હતું 40, એના પછી 8 અને આ નવું આવ્યું 44. તો ટોટલ થયું 92. 40નો ભાવ હતો 10, 8નો ભાવ હતો 10.10 અને 44નો ભાવ છે 10.20. તો 40ના 400, 8ના 80.8 અને 44ના 448.8. તો કુલ થયા 929.6. હવે એના પછી 30 તારીખ ઉત્પાદન માટે મોકલેલ 66 ટન. તો તારીખ છે 30, ઉત્પાદન માટે મોકલે એટલે માલની જાવક, એટલે આવકની અંદર ડેસ. માલની જાવકમાં કેટલો મોકલ્યો? 66 ટન. હવે આ 66 આપણી પદ્ધતિ છે લીફો. લાસ્ટ આવેલો, તો લાસ્ટ આવ્યો છે 44, પણ હજુ પણ 8 બચે છે. તો 44 એટલે પૂરેપૂરા આપી દીધા, એના પછી 8 આપીશું અને હજુ બચ્યા 6. તો 44નો ભાવ 10.20, 8નો ભાવ 10.10 અને આ 14 આપણે આ 40માંથી આપીશું, જો એનો ભાવ 10. 44 × 10.20 એટલે 448.8. 8 × 10.10 એટલે 80.8 અને 14 × 10 એટલે 140. કુલ થયા 448.8 + 80.8 + 140 એટલે 679.6. હવે આપણે જોઈએ 44 પૂરા જતા રહ્યા, 8 જતા રહ્યા, તો હવે આપણી જોડે 40માંથી 14 ગયા. તો બચ્યા 26 અને 26નો ભાવ 10 એટલે 260. તો લાસ્ટમાં આપણો જવાબ 260 આવ્યો. બધા જ વ્યવહાર પૂરા થઈ ગયા. હવે માલની આવક, એટલે કે માલની આવકના જથ્થાનું ટોટલ, માલની આવકના રૂપિયાનું ટોટલ, માલની જાવકના જથ્થાનું ટોટલ અને માલની જાવકના રૂપિયાનું ટોટલ. તો આપણે કરીએ 100, 240 અને 44, 284. એના પછી ભાવ 1000, 1212, 998 અને 448.8 એટલે 2858.8. માલની જાવકનો જથ્થો 60, 50, 2, 80 અને 66 એટલે 258. હવે જાવકનું ટોટલ 600 + 505
વત્તા 20.2 વત્તા 804 વત્તા 669.6 એટલે 2598.8. હવે જોઈએ કે બેલેન્સનું ટોટલ કરવાનું નથી બાકીનું, પણ એને કેવી રીતે મેળવવાની છે? 284માંથી 258 બાદ કરવાના એટલે મળશે આપણને 26. 2858.8માંથી 2598.8 બાદ કરીશું એટલે આપણને મળશે 260. આ બે રકમ આપણને મળી ગઈ તો આપણા દાખલામાં કોઈ ક્વેરી નથી. તો આપ તમે તમારો આખો દાખલો જોઈ શકો છો. તો આ રહ્યો તમારો આખો દાખલો લીફો મેથડ પ્રમાણે, દાખલા નંબર 4. હવે આપણે બીજો દાખલો ભારિત સરેરાશ પદ્ધતિનો ગણીશું એ આના પછીના લેક્ચરમાં.